તરફ લોકસભા ચૂંટણીની વાત કરીએ, ગુજરાતમાં ઉમેદવારોએ પ્રચારની શરૂઆત કરી દીધી છે. રાજકોટની વાત કરીએ, પરેશ ધાનાણીએ પોતાના પ્રચાર આજે તેઓ સ્કૂટર રેલીથી કરવાના છે. પરેશ ધાનાણી પદયાત્રા કરી લોકો સાથે જનસંપર્ક કરશે, ડોર ટુ ડોર પ્રચાર કરશે પરેશ ધાનાણી. ઓરણા લઈ રહ્યા છે અને ક્યાંક આ આશીર્વાદ છે, અને ખાસ કરીને જે બહેનો દિવસ રાત દિવસ મહેનત કરતા હોય છે, પેટીઓ રડતા હોય છે, એ અંતરથી તમને આશીર્વાદ આપ્યા છે. શું કહેશો? આ દેશની સંસ્કૃતિએ હંમેશા શક્તિની પૂજા કરી છે, અને એ સૌરાષ્ટ્રની ભૂમિના પાટનગર ઊભો છું, જ્યાં એ જનની જણ તો જણ જે કા સંત કા સુર ને કા દાતાર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. આજ એ મારા સૌરાષ્ટ્રની રાજકોટની ઓળખ, એને એમાં ક્યાંય ને ક્યાંય ઉણપ આવે એવી સ્થિતિ ઇરાદાપૂર્વક ઊભી કરવામાં આવી રહી છે. અને ઇતિહાસ એનો સાક્ષી છે કે જ્યારે શક્તિઓનું અપમાન થાય, હે દીકરીઓના દામનને દાગ લગાડવાનો પ્રયાસ થાય, ત્યારે શક્તિએ રણચંડીનું સ્વરૂપ લઈ અસુરોનો નાશ કર્યો છે. અને આજ એ જ મારી શક્તિઓ હૃદયની ઉર્મિથી એક દીકરાને આશીર્વાદ આપી રાજકોટની ઓળખ જે છે એ પુનઃસ્થાપિત થાય, રાજકોટ એ દેશ પ્રદેશ અને વિશ્વમાં એની કીર્તિ વધે, એનો વ્યાપ વધે, એના વેપાર ધંધા આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ થાય એ માટે મને આશીર્વાદ આપી રહ્યા છે. સુરતની ઘટના એ પહેલી પણ નથી અને છેલ્લી પણ નથી. હું હંમેશા કહું છું કે સત્તામાં બેઠેલા લોકો આજ ભાન ભૂલ્યા છે. સત્તા અને અહંકારની એડીએ લોકોના સ્વાભિમાનને કચડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્યાંક ભ્રષ્ટાચારની રીતરસમોથી કમાયેલા કાળાધનના કોથળે વિપક્ષમાં રહી અને જનતાનો અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી, ધમકાવી, લલચાવી, ફોસલાવી અને તોડવાનો પ્રયાસ કરે છે. એ વિપક્ષને નથી તોડી રહ્યા, જન જનના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, અને એની ગુજરાતના લોકો આવતા દિવસોમાં જડબાતોડ જવાબ આપશે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પરેશ ધાનાણી સાથે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરવાનું ન ચૂક્યા. ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત સ્કૂટર રેલીથી જનતાનો સંપર્ક કરવા માટે તેઓ પહોંચશે. સૌથી મોટી વાત જે તેમણે તેમના નિવેદનમાં કીધી છે કે ક્ષત્રિયો પહેલા પણ જીવિત હતા અને આજે પણ છે, અને એ એમણે દર્શાવવું પડશે. ધાનાણીએ પદયાત્રા યોજી લોકો સાથે જનસંપર્ક કર્યો.